ભરૂચમાં ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવા આમ આદમી પાર્ટીએ પાઠવ્યું આવેદન. ભરૂચ આમ આદમી પાર્ટીએ આવેદન પાઠવી આક્ષેપો કર્યા હતા કે ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા વર્ષોથી સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ વિવિધ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા તેઓના મળતિયાઓ અને વહીવટદારો દ્વારા ખૂબ જ પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તાજેતરમાં મનોજ અગ્રવાલ આઈપીએસ પોલીસ કમિશનર રાજકોટ શહેર અને તેમના તાબાની ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી ધારા રાજકોટના વેપારી સાથે થયેલ છેતરપિંડીના નાણાં આરોપી પાસેથી વસૂલી 75 લાખ જેવી માતબર રકમ મનોજ અગ્રવાલ પોલીસ કમિશનર તથા ઇન્સ્પેક્ટર ગઢવી ધારા વસૂલવામાં કરી ભ્રષ્ટાચાર આચરવાનો મામલો સામે આવ્યો છે. જે બાબતે આમ આદમી પાર્ટી ધારા જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપી જણાવ્યું હતું. આવા ભ્રષ્ટ અધિકારીઓની વિરુદ્ધ તાત્કાલિક કડક તપાસ કરી ધરપકડ સાથે ડિસમિસ કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લાના ઉપપ્રમુખ મુન્નાભાઈ શેખ, ભરૂચ શહેર પ્રમુખ ગોપાલ રાણા, અનિલ પારેખ, ભદ્રેશભાઈ સાકિદ લવલી સહિતના આગેવાનો અને કાર્યકરોએ ગૃહ વિભાગ ગાંધીનગરને સંબોધિત આવેદન પત્ર જિલ્લા કલેક્ટરને પાઠવ્યું હતું.